राइट 25/8/2021 આજની તારીખ 8 સરસ. ચાલો, જ્યારે આપણે પહોંચ્યા હતા ઉદાહરણ નંબર કેટલામાં, 10, ઉદાહરણ નંબર 10, સાતત્યના કોન્સેપ્ટમાં સાહેબ હજી એક બે જગ્યાએ કન્ફ્યુઝન છે, બરાબર છે? એટલે એકાદી બે વાર વિડીયો જોવો જ પડશે સાતત્યમાં, એટલે મેં શરૂઆત સાતત્યથી નથી કરી. સ્ટાર્ટ કરી દીધું ભાઈ, એટલે જ મેં સ્ટાર્ટ સાતત્યથી શરૂઆત નથી કરી, અને પહેલાં વિકલનિયા ત્યાં શીખવું હતું, બરાબર? કારણ કે સાતત્યનો કોન્સેપ્ટ સમજતા થોડી ગમથી વાર લાગે, પણ એકવાર મગજમાં બેસી જાય પછી નહીં વાંધો આવે. ચાલો જોઈએ 10મો દાખલો. શું પ્રશ્ન છે? જો આમાં જોઈને ખબર પડી જશે કે સાતત્ય ક્યાં આગળ છે ને ક્યાં આગળ નથી. તો નીચે આપેલા વ્યાખ્યાયિત વિધેય એફની સાતત્યની ચર્ચા કરો. એફની સાતત્યની ચર્ચા કરો. તો આમાં ક્યાંય કીધું કયા બિંદુ આગળ એવું નથી કીધું. વિધેય આપી દીધું એફ એક્સ કેટલું આપ્યું છે, તો કે એક્સ પ્લસ 2, એક્સ માઇનસ 2. આ ક્યારે? જ્યારે એક્સ લેસ ધેન ઇક્વલ ટુ 1 હોય ત્યારે, આ ક્યારે? જ્યારે એક્સ ગ્રેટર ધેન 1 હોય ત્યારે. આમાં સાતત્યની ચર્ચા કરવાની છે. આનું સાતત્ય સતત આ કઈ જગ્યાએ રહે છે આની ચર્ચા આપણે કરવાની છે, રાઈટ? ચાલો, તો કઈ જગ્યાએ સતત રહે ને કઈ જગ્યાએ અસતત રહે એ વિશે આપણે જોવાનું છે. તો પહેલાં જોઈને કોઈ બિંદુ કીધું નથી કે આ બિંદુ આગળ સતત છે કે નહીં નક્કી કરો, સમજો. ક્યાંય આપણને એવું કીધું નથી, તો આપણે ડાયરેક્ટ આ સૂત્ર નહીં વાપરી શકીએ. તો લખીએ પહેલાં, તો વિધેય એફ એ વાસ્તવિક સંખ્યા માટે વ્યાખ્યાયિત છે તેમ ધારો. તો તમારે જ્યારે તમને એમ કહી દીધું હોય કે સાતત્યની ચર્ચા કરો ખાલી એટલું, તો તમારે શું સમજવાનું, કયા બિંદુથી કયા બિંદુ સુધી સાતત્યની ચર્ચા કરવાની? બોલો. હે? બધા, એટલે માઇનસ ઇન્ફિનિટી માંડીને પ્લસ ઇન્ફિનિટી સુધીની બધાની ચર્ચા કરવાની. હવે એ શું કહે છે સાંભળજો. એ એમ કહે છે, જો એક્સ એક કરતાં નાનું હોય ને, એટલે અહીંયા માની લો કે 0 છે ને 1 છે, એક્સ એક કરતાં નાનું હોય ત્યારે વિધેય કઈ તરીકે વર્તે છે, તો કે એફ એક્સ બરાબર એક્સ પ્લસ 2 તરીકે વર્તે છે. અને એક્સ એક કરતાં મોટો હોય ને ત્યારે વિધેય કઈ તરીકે વર્તે છે, કેવી રીતે વધે વર્તે છે, એક્સ માઇનસ 2 તરીકે વર્તે છે. ઓકે, એટલે લોચા ક્યાંથી સ્ટાર્ટ થાય છે, કયા બિંદુઓથી સ્ટાર્ટ થાય છે? એટલે સમજો કે સાતત્યની ચર્ચા સાચામાં સાચી ગણતરી કરવાની હોય તો એક આગળની કરવાની, કારણ કે એક આગળથી વિધેય પોતે બદલાવાનું સ્ટાર્ટ થાય છે. તો આપણે ઘણા ગ્રાફ તમે જોવો છો કે આ ટાઈપના હોય કે પહેલાં શરૂઆત ઉપર તરફ જતો હોય, પહેલા ધોરણથી માંડી 9મા ધોરણથી જેવું 10મું હોય એનાથી ગ્રાફ ડાઉનવર્ડ સ્ટાર્ટ થઈ જાય, બરાબર? તો ક્યાંક એવું બને કે અહીંયા આગળ એવું બને કે 10મામાં ફેલ થાય તો ડ્રોપ લેવો પડે, તો અહીંયા શું થઈ ગયું, સતત્યતા તૂટી ગઈ. અથવા તો 12મું પાસ કર્યા પછી ક્યાંક એવું બન્યું કે ક્યાંક કેટીનો ઢગલો થઈ ગયો અને 4-5 કેટી ભેગી થઈ ગઈ, ડિટેન થઈ જાય. ડિટેન કહેવાય, તમે શબ્દ સાંભળો છે, ડિટેન એટલે ઓલું લગાવે ડિટેન નહીં, ડિટેન એટલે તમારે એક સાથે 4 કેટી ભેગી થઈ જાય કોઈ પણ સેમિસ્ટરમાં, પછી તમને એક વર્ષ માટે ઘરે બેસાડી દે, એક વર્ષ તમારે વધારે ભણવાનું. 4 વિષયમાં એક સાથે ફેલ થઈ જાઓ તો તમને ઘરે બેસાડી દે, એને ડિટેન કહેવાય. એક વર્ષ તમારે હજી પ્રિપેરેશનની જરૂર છે. તો એ સાતત્યતાને ટ્વીટી, સતતતાનો ગ્રાફ ને ટ્વીટો, બરાબર છે? ઘણા 10મામાં ફેલ થયા હોય એક સબ્જેક્ટમાં તો એનું એક વર્ષથી પાછળ રહી જાય કે નથી જતા, જુલાઈમાં પૂરક પરીક્ષા નથી આવતી એમ માની લો, તો એની સતતતાની આ તૂટી જાય છે. તો અહીંયા આપણે જોવું જો ક્યાં આગળ આવું બિહેવ કરવાનું સ્ટાર્ટ કરે છે, ક્યાં આગળ આવું બિહેવ કરવાનું સ્ટાર્ટ કરે છે, કયા બિંદુ આગળ, એક આગળ. તો આપણે શું કરશું, કેટલા વિકલ્પ લેશું, કેટલા વિકલ્પ તમને દેખાશે, જો આ જોઈને તમને ખબર પડે કેટલા વિકલ્પ દેખાશે. બોલો, 3 વિકલ્પ દેખાશે. કયા કયા? એક તો એક્સ લેસ ધેન 1, બીજું એક્સ ગ્રેટર ધેન 1, અને ત્રીજું એક્સ બરાબર 1. ઓકે, તો લેસ ધેન 1 માટે સેમ ફંક્શન રહે છે. સેમ ફંક્શન કેવું છે, આ કયું વિધેય છે, બહુપદી વિધેય, એટલે આના માટે સતત જ રહેવાનું ફિક્સ થઈ ગયું. આટલા વિભાગ માટે સતત જ રહેવાનું છે, ફિક્સ થઈ ગયું, અને એટલે એવું કહી શકો કે એક્સ લેસ ધેન 1 માટે સતત છે. પછી તમે એક્સ ગ્રેટર ધેન 1 વિશે વિચારો તો ન્યાય તમને આ વિધેય કેવું મળવાનું છે, કયું વિધેય છે, બહુપદી વિધેય, કેવું રહેવાનું છે, સતત રહેવાનું છે. તો ક્યાં આગળ તકલીફ પડે છે, એક આગળ. અને તમે એનો ગ્રાફ દોરો ને, આ વિધેયનો ગ્રાફ દોરો ને, તો એ તમને ખબર પડશે કે ક્યાં તકલીફ છે. હું તો આવા દાખલાઓ પૂછાય ને તો હું ગ્રાફ દોરી નાખું, રાઈટ?
હવે ગ્રાફ કેવી રીતે દોરે તો તમે જુઓ અહીંયા, તો તમે એવું વિચારો કે એક કરતા મોટી કિંમત અહીંયા એક લઈ લે, એક બે ત્રણ ચાર પાંચ, આ ઝીરો, ઓકે, આ માઇનસ એક, આ માઇનસ બે, આ માઇનસ ત્રણ, અહીંયા શું આવશે તો કે વન ટુ થ્રી, અહીંયા શું આવશે તો કે માઇનસ એક, માઇનસ માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ, ઓકે, ડન. હવે તમે વિચારો એક્સ લેસ ધેન વન માટે, એક્સ લેસ ધેન વન માટે, લેસ ધેન વન એટલે ક્યાંથી સ્ટાર્ટ કરશો, ઝીરોથી સ્ટાર્ટ કરો, માની લો કે તો એક્સ બરાબર ઝીરો લ્યો, ધ્યાન આપજો, એક્સ બરાબર ઝીરો લો, આ એક્સ છે, આ એફ ઓફ એક્સ છે, એક્સની જગ્યાએ ઝીરો લ્યો તો ઝીરો ક્યાં મૂકવા જવાનું, આ વિધેયમાં, આ વિધેયમાં, ઉપરનામાં, કેમ, કારણ કે તમે કેની વાત કરો છો, લેસ ધેન વનની, પ્લીઝ ધ્યાન આપજો, ટેકો લઈ લેજો બાકી ઊંઘ આવશે, લેસ ધેન વનની વાત કરો છો, લેસ ધેન વન તો એ ઝીરો મૂકો, ઝીરો પ્લસ ટુ એટલે કેટલા થાય, બે, હવે એક કરતા નાનું ઝીરો પછી શું આવે, નાના સંખ્યામાં, માઇનસ એક, માઇનસ એક લ્યો, માઇનસ એક લ્યો, માઇનસ વન પ્લસ ટુ કેટલા થાય, ઓકે, પછી તમે અત્યારે માની લો કે એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ વન કીધું છે, વન કીધું છે, એક્સ લેસ ધેન ઓર ઇક્વલ ટુ વન, એટલે તમે લેસ ધેન ઓર ઇક્વલ ટુ વનમાં વન તો લઈ શકો કે નહીં, આની અંદર તો વન લ્યો, વન કેટલાક થાય, વન લ્યો શું થાય, વન પ્લસ ટુ એટલે કેટલા થાય, થ્રી, સમજાય છે વાત, ઓકે, હવે તમે ધારો તો માઇનસ બે લઈ શકો, કારણ કે આના માટે માઇનસ બે, માઇનસ બે લ્યો શું થાય, ઝીરો, ઓકે, ચાલો, તો તમને ટૂંકમાં આનો ગ્રાફ મળી ગયો, અને એ ગ્રાફ કેવો મળ્યો તો કે ઝીરોની હારે બગડો એટલે એક બિંદુ આ મળ્યું, માઇનસ એકની હારે એક એટલે એક બિંદુ આ મળ્યું, એકની હારે ત્રણ, એકની હારે ત્રણ એટલે એક બિંદુ આ મળ્યું, સમજાય છે તમને વાત, અને માઇનસ બેની હારે ઝીરો, માઇનસ બેની ઝીરો ઝીરો એટલે આ બિંદુ મળ્યું, રેડી, ખબર પડી ગઈ, આનો ગ્રાફ દોરાઈ ગયો, હજી તો ઘણા બધા બિંદુઓ છે, માઇનસ ત્રણ છે, માઇનસ ચાર છે, ટૂંકમાં ગ્રાફ રહ્યો ને આવી રીતનો મળે છે તમને, રાઈટ, આવી રીતનો તમને કંઈક ગ્રાફ મળે, કેની વાત કરી મેં, ખાલી આની વાત કરી, હવે હું કોની વાત કરીશ, એક્સ ગ્રેટર દેન વનની, કોની વાત કરીશ, ગ્રેટર દેન વનની, તો ગ્રેટર દેન વન વિશે વિચારો, એક કરતા મોટું, મેં શું શબ્દ વાપરો છે, વાસ્તવિક છે, એક કરતા મોટું, એ તમે એક પોઈન્ટ એક લખી શકો કે નહીં, વાસ્તવિક સંખ્યા એક પોઈન્ટ એક લખી શકાય કે નહીં, એક પોઈન્ટ ઝીરો એક લખી શકાય કે, હું કેમ એક પોઈન્ટ એક લેવા માંગુ તમને હમણાં સમજાય, હાલો એક પોઈન્ટ એક ન લેવું તો અત્યારે બે લઈને ચાલીએ, અહીંયા એક્સ ને અહીંયા એફ ઓફ એક્સ અથવા તો વાય, જે લોકો એ, તો તમે માની લો કે બે લ્યો, અહીંયા બે લ્યો એક કરે તો બે માઇનસ બે એટલે કેટલા થાય, ઝીરો, પછી તમે ત્રણ લ્યો, એક ત્રણ માઇનસ બે એટલે એક, ખબર પડે છે આટલી, ઓકે, હવે હું એક પોઈન્ટ એક લઉં છું, એક પોઈન્ટ એક લઉં, એક પોઈન્ટ એક માઇનસ બે કેટલા થાય, માઇનસ પોઈન્ટ નવ થાય કે નહીં, એક પોઈન્ટ એક માઇનસ બે, એક કરતા મોટી એક પોઈન્ટ એક લેખાય કે નહીં, ખબર પડે તમને વાતની, તો તમે હવે વિધેય જે રહ્યા એને પુટ કરો અહીંયા, તો બે ની હારે શું છે, ઝીરો એટલે આ બિંદુ મેળ્યું, ત્રણ ની હારે શું છે, એક એટલે આ બિંદુ મેળ્યું, ઓકે, એક પોઈન્ટ એક, એક પોઈન્ટ એક એટલે આ છે, એનો જવાબ કેટલો છે, માઇનસ પોઈન્ટ નવ દેખાય છે, આ માઇનસ પોઈન્ટ, તો હવે તમને ગ્રાફ આવો મળ્યો, તો ક્યાં આગળ ગ્રાફ તૂટ્યો, જો અહીંયાથી આમ જતો હતો ને અચાનક જ નીચે પડી જાય, આગળ વધી જાવ, ખબર પડે છે, અને હવે આ ગ્રાફ પાસે સતત જ રહેશે કાયમ માટે, અહીંયાથી આ ગ્રાફ નીચેના માટે સતત જ રહેશે, તો ક્યાં આગળ એને તકલીફ પડી ગઈ, એક આગળ એને તકલીફ પડી ગઈ, જતો તો મસ્તીનો ગ્રાફ, એક આગળ કંઈક એવું થયું, ધાડ દઈને ગ્રાફ નીચે આવી ગયો, વળી પાછો કેવો થઈ ગયો, સતત થઈ ગયો, એટલે આપણે મસ્તીના કન્ટિન્યુઅસ ચાલતા હોય, મસ્તી કન્ટિન્યુઅસ ચાલતા, એક આગળ પહોંચ્યા, ધાડ હેઠા પડી ગઈ, હેઠા પડી ગયા, વળી પાછા તમે શું કર્યું, ચાલવાનું સ્ટાર્ટ કર્યું અને બાયણું કરી દીધું બંધ, તો ક્યાં આગળ તકલીફ પડી, બાયણા આગળ નહીં, ક્યાં આગળ તકલીફ પડી, એક આગળ, એક આગળ ગ્રાફ વિચારવાનું, ચિંતા કરવાનું શરૂ કર્યું, અને એક આગળ ગ્રાફ અલગ પ્રકારનું બિહેવ કરવાનું સ્ટાર્ટ કર્યું, બરાબર, પછી પાછો કન્ટિન્યુઅસ થઈ ગયો, તો આ કન્ડિશન તમારી બુકમાં તમને ગ્રાફ સ્વરૂપે આપેલી છે, જુઓ તમારો ગ્રાફ દેખાય છે, ખબર પડી ગઈ, હવે હવે સમજો, હવે આટલી તો વાત ફિક્સ થઈ ગઈ કે જ્યારે અબ્બી હાલ જ બંધ કર્યો મિત્ર, હવે તમને એટલો ખ્યાલ આવી ગયો કે કોણપ્રા હવે પાછો આવી ગયો છે, ઓકે, ચાલો, તો અહીંયા તમને એટલો ખ્યાલ આવી ગયો કે આ વસ્તુ આમ કન્ટિન્યુઅસ છે, પણ વન આગળ કંઈક એવું ઇફેક્ટ કરે છે, વળી પાછી કન્ટિન્યુઅસ થઈ જાય છે, તો અસતત કયા બિંદુએ થઈ, એક આગળ બાકી બધા બિંદુ આગળ કેવી થઈ, તો તમને એવું પૂછી શકે કે કયા બિંદુ આગળ અસતત છે, તો માત્ર એક આગળ, અને એક વસ્તુ ફિક્સ રાખજો,
જ્યારે આવું કંઈ આપે ને કે જ્યાં આગળ ગ્રાફને તમને દેખાય આવતું હોય, તૂટતો હોય, એ બિંદુ આગળ જે અસતત બનતું હોય, બાકી બધા આગળ એ સતત બની જતું હોય છે. હવે ગ્રાફની રીત તો આપણને ખબર પડી ગઈ, રેડી? હવે આપણે ગ્રાફની રીત નથી જોવી, આપણે તો થિયરેટિકલ રીત જોવી છે. તો થિયરેટિકલ રીતમાં શું કરશો? તો આપણે અગાઉ આવા દાખલા ગણ્યા છે. કેવી રીતે ગણતરી કરશો? તો આપણે કેટલા વિકલ્પ લેશું? ત્રણ વિકલ્પ. પહેલો વિકલ્પ લેશું વિકલ્પ નંબર વન. ધ્યાન આપજો બધા, વિકલ્પ નંબર વન. વિકલ્પ વન માં શું લખીશ? કેના માટે લખીશ? એક્સ ગ્રેટર દેન વન માટે. પહેલા શેના માટે લખો? એક્સ લેસ દેન વન માટે લખી. ચાલો, એક્સ લેસ દેન વન માટે લિમિટ એક્સ ટેન્સ ટુ સી એફ ઓફ એક્સ બરાબર લિમિટ એક્સ ટેન્સ ટુ સી, અને એફ ઓફ એક્સની જગ્યાએ કેટલા લખશો? લેસ દેન વન માટે કેટલા લખશો? એક્સ પ્લસ ટુ. એક્સની જગ્યાએ કેટલા લખશો? એક્સની જગ્યાએ કેટલા મૂકશો? સી. તો સી પ્લસ ટુ આવ્યું. કોની વાત કરું છું? વનની. તો બીજો વિકલ્પ છે જ નહીં, મરી ગયો છે. માત્ર એક જ વિકલ્પ છે. કયો છે? તો આ વિધેય જ નથી, એક જ વિધેય આપ્યું. તમારું વિચારી લો કે તમને રકમ આપી છે ને, એક જ આપ્યું છે એક્સ લેસ દેન વન માટે. આ વિધેય, આ વિધેય જ નથી એવું વિચારો. હવે તમે વિકલ્પ વનની વાત કરો છો ત્યારે માત્ર આની જ વાત કરો છો. હવે તમે બીજું શું મેળવશો? એફ ઓફ સી. શું મેળવશો? એફ ઓફ સી. એફ ઓફ સી મૂકવાનું એટલે આની જગ્યાએ એફ ઓફ એક્સ બરાબર કેટલા છે વિચારો. એફ ઓફ એક્સ બરાબર કેટલા છે? એક્સ પ્લસ ટુ. તો એફ ઓફ સી કેટલું થાય? શું આ બે સમાન છે? તો તો ક્યાં આગળ સતત થયું? ક્યાં આગળ સતત થયું? એક્સ લેસ દેન વન માટે એફ એક્સ કેવું છે? સતત છે. એટલે એક્સ લેસ દેન વન પરની કોઈ પણ કિંમત વિચારો, એના માટે આ વિધેય કેવું છે? સતત છે. પડી ખબર આટલી? હવે વિકલ્પ નંબર બે. વિકલ્પ નંબર બે શું આવશે બોલો જોઈએ. શું લખશો? એક્સ ગ્રેટર ધેન વન માટે. ગ્રેટર ધેન વન માટે શું કન્ડિશન છે? તો લિમિટ એક્સ ટેન્સ ટુ સી એફ ઓફ એક્સ બરાબર. હવે તમારે એવું વિચારવાનું કે રકમ જ એવી આપી કે આ છે જ નહીં, માત્ર આ જ છે, બરાબર છે? તો શું આવશે? એક્સ માઇનસ ટુ. અને અહીંયા તમે સી મૂકી દો, જવાબ શું થઈ જાય? સી માઇનસ ટુ. અને જો તમે એફ ઓફ એક્સ બરાબર લખો તો એક્સ માઇનસ ટુ છે, તો એફ ઓફ સી મૂકો તો કેટલા થાય? સી માઇનસ ટુ. શું આ બે સમાન છે? હા, સમાન છે. તેનો મતલબ એમ કે એક્સ લેસ દેન વન માટે, એક્સ ગ્રેટર દેન વન માટે પણ કેવું છે? તેથી એક્સ ગ્રેટર દેન વન માટે એફ એક્સ કેવું છે? સતત છે. ચાલો, એટલી ખબર પડી ગઈ એક્સ લેસ દેન વન માટે સતત છે, એક્સ ગ્રેટર દેન વન માટે સતત છે. અને થાય જ ભાઈ, અને લેસ દેન વન માટે બહુપદી વિધેય છે, ગ્રેટર દેન વન માટે બહુપદી વિધેય છે. તકલીફ ક્યાં છે? એક આગળ. હવે એક આગળ, હવે પ્રોપર બિંદુ આગળ ચેક કરો છો. પ્રોપર બિંદુ આગળ ચેક કરવા માટે થઈ ઉદાહરણ એક થી ચાર વિસારવાના છે. ઉદાહરણ એક થી ચાર નું સૂત્ર શું હતું? તો હવે તમે લખશો વિકલ્પ નંબર થ્રી. વિકલ્પ નંબર થ્રી શું થશે? તો કેના માટે? એક્સ બરાબર વન માટે. એક્સ બરાબર વન માટે તમે શું વિચારશો? ચલો કયો મને, શું વિચારશો? એક તો વિચારશો ને, શું વિચારશો? કે લિમિટ એક્સ ટેન્સ ટુ સી પ્લસ. સી પ્લસ ની જગ્યાએ આપણે શું લખી નાખશું? વન પ્લસ. કારણ શું? પ્રોપર બિંદુ આપ્યું છે. શું આપ્યું છે? પ્રોપર બિંદુ આપ્યું છે. અને એમાં તમે એફ એક્સ લખો તો લિમિટ એક્સ ટેન્સ ટુ વન પ્લસ. એફ એક્સ ની કિંમત કેટલી છે વન પ્લસ માટે? એક્સ માઇનસ ટુ. આની અંદર કિંમત મૂકો તો વન મૂકો એટલે વન માઇનસ ટુ બરાબર માઇનસ વન. ઓકે, કયો રૂલ એપ્લાય થાય? કયું ફંક્શન? જ્યારે તમે વિકલ્પ ત્રણ ગણો છો ત્યારે બે જીવતા છે. શું છે? બે જીવતા છે. સમજો હજી એક વાર સાહેબ, હવે તો હાવ મગજ ગયું છે, હાવ મગજ ગયું છે, હું હાલ જ નથી ખબર પડતી, બરાબર? તો પ્રોપર બિંદુ આગળ બે ફંક્શન જીવતા છે, એ ઇફેક્ટ કરવાનું, બદલવાનું સ્ટાર્ટ વન આગળ કરે છે. એ લેસ ધેન વન માટે કંઈક અલગ કિંમત બતાવે છે, ગ્રેટર ધેન વન માટે કંઈક અલગ કિંમત બતાવે છે. હું તમને એક એવી કન્ડિશન કહું છું, સમજો આ વસ્તુને, કે આપણે કોઈ વસ્તુ સાંભળજો, પ્રોપર વેમાં કોઈ વસ્તુ છે, એને પંપ દ્વારા તમે ઉપર તરફ પાણી ચડાવી રહ્યા છો,
ઓકે, એટલે હવે પંપ દ્વારા ઉપર પાણી ચડાવી લે. પીક બિંદુ છે ને, પીક બિંદુ એકદમ એકદમ ઊંચાઈનું બિંદુ, સૌથી ઊંચાઈનું બિંદુ. પ્લીઝ યાર સમજો, જે ઊંચાઈનું બિંદુ છે ને, ન્યા આગળ સુધી તમે એટલો ફોર્સ જ દો છો, જ્યાંથી ન્યા પહોંચી પાણી આમ ન જ જતું, એટલો જ ફોર્સ આપો. આપણે ઘણી વાર આ વસ્તુ કરતા હોય, આમ કહીને આમ કે ઉપર તરફ દડો ફેંકીએ, કોઈ ઢાળ હોય, ઢાળ ઉપર તરફ દડો ફેંકીએ, તો એટલો જ ફોર્સ દો કે જેથી કરીને પીક ઉપરથી પાછો આવી જાય, પણ એનાથી થોડોક વધારે દો તો નીચે ઉતરી જાય. તો એ જે પીક બિંદુ છે, ન્યા આગળ બદલાવાનું સ્ટાર્ટ કરે છે. ન્યા આગળ શું કરે છે, પોતાની કન્ડિશન ચેન્જ કરે છે. તો ત્યારે તમે વિકલ્પ પ્રોપર બિંદુ આગળ મેળવો છો, ત્યારે પ્રોપર બિંદુ આગળ મેળવો છો ત્યારે રૂલ નંબર 1 એપ્લાય થાય છે. અને એ છે ઉદાહરણ 1-4, 1 પ્લસ આગળ શું છે, જવાબ -1 છે. અને જો તમે લિમિટ એક્સટેન્ડ ટુ 1 માઇનસ આગળ મેળવો, 1 માઇનસ આગળ શું બનશે, 1 માઇનસ એટલે ડાબી બાજુ, ડાબી બાજુ માટે શું બનશે, શું છે, એક્સ પ્લસ 2, કેટલો જવાબ થશે, 1+2, જવાબ કેટલો આવશે, 3. શું આ બે સમાન છે, નથી, છે સમાન. અને તમે ગ્રાફ જોયો હતો ને હમણાં, ગ્રાફ આવો હતો, અહીંયા 1 આગળ અને અહીંયાથી આમ સ્ટાર્ટ થતું, તો તમે જોઈ શકો છો કે આના માટે આ અલગ બિહેવ કરે છે અને આના અહીંયાથી કંઈક અલગ બિહેવ કરવાનું સ્ટાર્ટ થાય. તો આ 3 જે રહ્યું આના માટેની વાત છે, 3 સુધી પહોંચે, જો અહીંયા વાય કિંમત 3 થાય છે, અને વળી પાછું 3 ડાયરેક્ટ કેટલી કિંમત આવી જાય, -1, અને -1 આમ આગળ વધે છે. તો 1 આગળ જ ગ્રાફ ચેન્જ થયો છે, 1 પહેલાં પણ સતત હતો, 1 પછી પણ સતત છે, ફરક ક્યાં આગળ છે, 1 આગળ. ખબર પડે છે? તો આપણે ક્યાંક જતા હોય, સમજો તમે આ સાઈડનો ભાગ લેફ્ટ છે, એ તમે વિચારજો કે આ લેફ્ટ ભાગ છે, એટલે -3 છે એવું વિચારો. કેટલા છે અહીંયા, -3, પછી શું આવ્યું, -2, પછી શું આવ્યું, -1, પછી શું આવ્યું, 0, પછી અહીંયા પોદળો પડ્યો છે. શું પડ્યું છે, પોદળો. તો આ પોદળાને તમારે શું કરવો પડે, ઠેકવો પડે, નહીતર તમે સતત રહ્યો બર પડે. તો ક્યાં આગળ તમારો ભાગ તૂટ્યો, પોદળા આગળ, ખ્યાલ આવ્યો? આમ આમ તમે જતા હોય અને અચાનક તે પછી એમ આમ ઘડી ન હોય, ઘણા હાલતા આમ હાલતા ઘડી, તો અહીંયા પોદળો પડ્યો તો ઘડાય નહીં, એને શું કરાય આમ, તો ન્યા તમારે અસતત થવું પડે. સમજો છો વાતને, કે નથી સમજતા, આ નથી, વધારે તો કંઈ નહીં સમજાવી હતું. હા, પોદળો તો સમજાય જ જાય ને ભાઈ, ઘણા આવી કેકો કાપી હશે, બરાબર. તેથી લિમિટ એક્સટેન્ડ ટુ 1 માઇનસ એફ ઓફ એક્સ ડઝ નોટ ઇક્વલ ટુ લિમિટ એક્સટેન્ડ ટુ 1 પ્લસ એફ ઓફ એક્સ થતું હોવાથી, મને ખબર છે ક્લાસમાંથી 3 જણા જ આ કોન્સેપ્ટ નજી સમજાય, 3-4 જણા. તમે એક વસ્તુ નોટિસ કરો, એક જ વસ્તુ, અહીંયા મેં 1+1-, એવું C+ કે C- એવું કંઈ લખ્યું ન લખ્યું, અને અહીંયા મેં કેમ એવું કહ્યું, કારણ કે કોની વાત છે, પ્રોપર બિંદુની. પ્રોપર બિંદુનું ચેકિંગ કેવી રીતે થાય, એની ડાબી બાજુ શું કન્ડિશન છે, એની જમણી બાજુ શું કન્ડિશન છે, એ પ્રોપર બિંદુએ ચેક થાય. સાહેબ તમને કઈ દેખાવ પડી 1 આગળ ચેક કરવું, તમને કઈ દેખાવ પડી કે 1 જ પ્રોપર બિંદુ લેવું, કારણ શું, કારણ કે ત્યાંથી જ ફંક્શન શું થાય છે, બદલવાની શરૂઆત થાય છે, અને જ્યાંથી બદલવાની શરૂઆત થાય ને ત્યાંથી જ તમને પ્રોપર ખ્યાલ આવે. તો અહીંયા તમે શું લખશો, તેથી x=1 આગળ f સતત છે. તો આપણને શું કીધું હતું, શું કીધું હતું, ચર્ચા કરો. તો શું લખવાની, ચર્ચાનો અંત શું આવ્યો, ચર્ચાના અંતે તમે શું લખી શકો, કે x=1 આગળ સિવાયના તમામ બિંદુઓએ f કેવું છે, સતત છે. દાખલો થઈ ગયો પૂરો, બાકી તમે હા અસતત છે, મિસ્ટેક થઈ ગઈ મારી, બરોબર છે. એ ભાઈ 50% સમજાણું છે, હજી તમને લખાણમાં ગાણિતિક ભાષામાં તકલીફ પડતી હશે, હું ના નથી પાડતો, ગાણિતિક ભાષામાં હજી તકલીફ પડતી છે, પણ એક વાર આટલું, અને તમે બુકમાં જોશો તો તમને કાંઈ જ ખબર નહીં પડે શું કરે છે એ લોકો, અને આ પ્રોપર વેથી ચાલશો ને તો તમને બધો જ ખ્યાલ આવી જશે. મહેરબાની કરીને આને સ્કીપ ન કરતા. બાકી એક વસ્તુ તો ફિક્સ છે, હું આટલું જોઉં તો હું કહી શકું છું કે આ એક જ બિંદુ અસતત છે, એની x=1, કારણ કે 1 આગળ જો અહીંયા 1 મૂકો તો 1+2 થાય અને 1-2 થાય, એટલે અહીંયા 3 બને અને અહીંયા -1 બને, એટલે ત્યાં જ તે બે જવાબ. દોગલે હો ગયા ભાઈ, દોગલે, દોગલે એટલે ડબલ ઢોલકી, સમજ્યા? આ પૂછે તો આમ જવાબ દે, આ પૂછે તો આમ જવાબ દે,
એવા ડબલ ઢોલકી. શું બોલવાનું? આગળ ચાલો. તમારે શું બોલવાનું? આગળ ચાલો. શું બોલવાનું? આગળ ચાલો. તમારે શું બોલવાનું? આગળ ચાલો. તમારી પાસે બોલું ને તમારે બોલવાનું આગળ ચાલો, પાછળ ચાલો. શું બોલવાનું? અને તમારી પાસે બોલું પહોંચું તમારે શું બોલવાનું? આગળ ચાલો. શું બોલવાનું? તો જો સમજો. એ ભાઈ આગળ બોલો, સ્ટાર્ટ. હવે કન્ફ્યુઝ થઈ ગયો, આગળ જવું કે પાછળ જવું? તો એ બિંદુ એ છે બહુપદી જ વિધેય. તારી પાસે પહોંચું તું આગળ ચાલો, પ્રોપર ઇન્સ્ટ્રક્શન મળી. પણ એક જ બિંદુ એવું થયું કે ત્યાં બે ઇન્સ્ટ્રક્શન થઈ. સાંભળજે, ત્યાં બે ઇન્સ્ટ્રક્શન. જો હું તો કોમ્પ્યુટરાઇઝ્ડ મશીન છું એમ માની લો, મને તો તમે જે આદેશ આપો એ મારે કામ કરવાના. અને અહીંયા પહોંચો ને એક આગળ તો એમ કહે છે કે એક્સ પ્લસ ટુ વાપરો, એક્સ માઇનસ ટુ વાપરો, છે બે બહુપદી વિધેય. પણ ત્યાં એ બહુપદી વિધેય કેમ કામ ન કર્યા? બે ઇન્સ્ટ્રક્શન મળી એટલે. બાકી લેસ દેન વન માટે તો આ બધાએ એક જ સરખો જવાબ આવ્યો. તો આગળ ચાલો, આગળ ચાલો, એટલે આગળ વયો ગયો. ખબર પડે છે મારી વાત? તો યાદ રાખજો, મેં એમ કીધું હતું બધા જ બહુપદી વિધેય સતત છે, પણ જ્યાં આગળ બે કન્ડિશન બને છે, આગળ ચાલો પાછળ ચાલો, ત્યાં તકલીફ છે. સ્ટોપ કરી દો, ચાલુ કર્યું. ઓકે, જો અહીંયા તમને દસમો દાખલો છે ને એમાં ફરક માટે એટલો જ છે કે એક્સ લેસ દેન વન માટે બહુપદી વિધેય છે, એક્સ ગ્રેટર દેન વન માટે બહુપદી વિધેય છે, એક્સ બરાબર વન માટે કેટલું છે? ઝીરો. બધા ધ્યાન આપી દો, એક જ મિનિટ, મારે એક જ મિનિટમાં દાખલો પૂરો, કારણ કે મારા દાખલો ગણવાનો નથી. લેસ દેન વન માટે આ જ વિધેય છે, એ જ લખી નાખ્યું. સી પ્લસ ટુ એમનેમ વિચાર્યું તો એ સી પ્લસ ટુ નથી, ભૂસવાની પણ જરૂર નથી. કેવું છે? સતત છે, કારણ કે આપણે હમણાં મેળવ્યું જ હતું લેસ દેન વન માટે એ જ કન્ડિશન ને એ જ વિધેય. અગિયારમો દાખલો જુઓ, ઉદાહરણ નંબર 11. ઓકે, પછી વિકલ્પ ટુ એક્સ ગ્રેટર દેન વન માટે કેવું છે? તો કે એક્સ માઇનસ ટુ, તો એ મળી ગયું. હવે તમારે વન પ્લસ માટે અને વન માઇનસ માટે ચેક કરશો. તો વન પ્લસ માટે માઇનસ વન આવ્યું, વન માઇનસ માટે થ્રી આવ્યું, અને હજી તમારે એક ચેક શું કરવું પડશે? વન આગળ. કેમ વન આગળ ચેક કરશો? કારણ કે વન આગળ અલગથી આપ્યું છે. તો તમે આવું લખી શકો, એફ ઓફ એક્સ બરાબર, સોરી, એફ ઓફ સી. અહીંયા તમે વિચારશો એફ ઓફ ઝીરો, સોરી, એક એફ ઓફ વન બરાબર કેટલું થાય? ઝીરો છે. અને તેથી આ બધુંમાં ફરક શું પડ્યો? ડઝ નોટ ઇક્વલ ટુ એફ ઓફ વન. અને તેથી એક્સ બરાબર એક આગળ એફ અસત જ છે, અને એક્સ બરાબર એક આગળ સિવાયના તમામ બિંદુએ એફ સતત છે. દાખલો થઈ ગયો પૂરો, ઉતારી નાખો. તમો આવ્યા 12મો. એફના સાતત્યની ચર્ચા કરો. એફ એક્સ બરાબર કેટલા છે? કેટલા છે? એક્સ પ્લસ ટુ કે ટુ પ્લસ એક્સ? એક્સ પ્લસ ટુ. ક્યારે? એક્સ લેસ ધેન ઝીરો. અને માઇનસ એક્સ પ્લસ ટુ ક્યારે? એક્સ ગ્રેટર ધેન ઝીરો. તો આ લોકોએ બરાબર ઝીરો માટે આપ્યું જ નથી કાંઈ, તો આપણે એ નહીં લેવાનું. એ લોકો ચેકિંગ કરવાનું એમ કહે કે ઝીરો કરતાં મોટા માટે હું બને અને ઝીરો કરતાં નાના માટે હું બને. તો આપણે લખવાનું વિધેય એફ એ શૂન્યેતર વાસ્તવિક સંખ્યા માટે વ્યાખ્યાયિત છે તેમ વિચારો. શૂન્યેતર એટલે શૂન્ય સિવાય, એટલે તમારે ગણતરી શૂન્ય સિવાયની કરવાની. તો આમાં તમે જુઓ કે લેસ ધેન ઝીરો માટે આ સતત છે, ગ્રેટર ધેન ઝીરો માટે આ સતત છે, કારણ કે બે શું છે? બહુપદી વિધેય છે એ બંને માટે. એટલે આ દરેક બિંદુએ શું છે? આપેલ દરેક બિંદુએ શું છે? સતત છે. ઇનકેસ તમે ઝીરો આગળ વિચારશો ને તો ઝીરો આગળ આ સતત છે. કેમ? ઝીરો મૂકો, આમાં ઝીરો મૂકો તો એ બે જવાબ આવે, આમાં ઝીરો મૂકો તો એ બે જવાબ આવે. બરોબર છે, ખબર પડી આટલી? હવે આ શોર્ટકટ કયું કેવી રીતે થાય એની ચર્ચા કરી લઈએ. હે, તો આ વિધેય રહ્યું એ ક્યાં આગળ સતત છે? આખામાં ક્યાં આગળ સતત છે? બધે જ સતત છે. ક્યાં આગળ સતત છે? બધે જ સતત છે. જો અહીંયા તમને એક વસ્તુ દેખાય, જો હું શોર્ટકટ યુ શીખવાડું, આમાં એક વસ્તુ દેખાય છે. આ વિધેય કયું છે કોઈ કહેશે? બહુપદી વિધેય. સરસ. આ બેને મારે સંયુક્ત સ્વરૂપે લખવું હોય તો શું લખી શકું? આ બે વિધેયને મારે સંયુક્ત સ્વરૂપે લખવા હોય તો શું લખી શકું? જે જવાબ આપશે ને એનું આજીવન ક્વેશ્ચન નહીં પૂછું આપણા ક્લાસમાંથી. એક જ વ્યક્તિ હો, પહેલો જે વ્યક્તિ જવાબ આવશે ને એને આજીવન હું ક્વેશ્ચન નહીં પૂછું. આ વિધેયને મારે સંયુક્ત સ્વરૂપે લખવું હોય તો શું લખે? હાથ ઊંચો કરીને બોલજો, બાજુવાળા ન કહેતા. સંયુક્ત સ્વરૂપે એટલે લેસ ધેન ઝીરો માટે સાચું રહે, ગ્રેટર ધેન ઝીરો માટે સાચું રહે.
હાથ ઊંચો કરીને બોલો, બોલો હું નહીં. મારે એફ ઓફ એક્સ લખવું છે, આ બે સ્વરૂપ આપ્યા છે એની જગ્યાએ એક જ સ્વરૂપમાં લખવું છે, પછી લેસ ધેન માટે સાચું રહે, ગ્રેટર ધેન માટે સાચું રહે. બોલો જેને આવડતું હાથ ઊંચો કરીને બોલો, બોલો બોલો. માનાંકમાં શું આ ભાઈ એમ કે છે, આ આવું કે છે, ખોટું છે? યસ રાઈટ, માનાંકમાં એક્સ પ્લસ ટુ. તમને હું ક્યારે એવા ક્વેશ્ચન નહીં પૂછો. તમે જુઓ આ વિધેય આ જ છે કે નથી. જો તમે ગ્રેટર ધેન વિચો ઝીરો વિચારો તો આનો જવાબ શું થાય? એક્સ પ્લસ ટુ. જો તમે લેસ ધેન ઝીરો વિચારો તો આનો જવાબ શું થાય? માઇનસ એક્સ પ્લસ ટુ. સમજાય છે તમને મારી વાત કે નથી સમજાતી? સમજાય છે કે નથી સમજાતી? નથી સમજાતી? ચાલો આપણે હવે સમજીએ એમાં હું ને. ચાલો જુઓ, તમને હું એમ કહું છું કે એમ કે છે આ વિધેયવાળા ભાઈ એમ કે છે કે જુઓ મારી પાસે મોડ એક્સ પ્લસ ટુ નામનું વિધેય છે. કયું છે? મોડ એક્સ પ્લસ ટુ. તો હવે એક્સ ગ્રેટર ધેન ઝીરો માટે આ શું બને? તો એક્સ ગ્રેટર ધેન ઝીરો માટે મોડ એક્સ બરાબર તો એક્સ થઈ જાય, થઈ જાય કે નહીં? એક્સ ગ્રેટર ધેન ઝીરો માટે મોડ એક્સ બરાબર એક્સ. એ તમે એક્સ મૂકો તમારું એફ એક્સ કેટલું બને? તો કે એક્સ પ્લસ ટુ. એક્સ લેસ ધેન ઝીરો માટે શું બને? એક્સ લેસ ધેન ઝીરો માટે મોડ એક્સ કેટલા થાય? માઇનસ એક્સ. તો તમારે મોડ એક્સની જગ્યાએ શું મૂકી દેવાનું? માઇનસ એક્સ. શું લખી શકો? માઇનસ એક્સ પ્લસ ટુ લખી. જો આવી ગયું કે નહીં આ જ વિધે, આને સંયુક્ત સ્વરૂપે લખવું હોય તો હું લખી શકો? હું લખી શકો? મોડ એક્સ પ્લસ ટુ. હવે પ્રશ્ન નંબર વન, માનાંક વિધેય કેવું હોય? હંમેશા માનાંક વિધેય કેવું હોય? આની પહેલા શીખવાડ્યો કેવું હોય? સતત. એની અંદર બે ઉમેરો તો માનાંક વિધેય પ્લસ બે ઉમેરતા બહુપદી વિધેય થયું. એ કેવું થાય? તો ફિક્સ જ થઈ ગયું હતું જોયા વગર કે આ વિધેય બધા બિંદુએ સતત જ હશે. હવે કયો આ ક્યાં આગળ વિકલનીય છે અને ક્યાં આગળ વિકલનીય નથી? તો ક્યાં આગળ વિકલનીય છે? બધે વિકલનીય છે? બધે જ? પાકું? ના, ઝીરો આગળ વિકલનીય નથી. કેમ નથી ઝીરો આગળ વિકલનીય? ન્યા શું પડશે? મોડ એક્સના કારણે શું પડશે? ખૂણો પણ. જો આવું આપે ને મોડ એક્સ પ્લસ ટુ તો આ ક્યાં આગળ સતત છે? આ ક્યાં આગળ સતત છે? ક્યાં આગળ સતત છે? બધે જ સતત છે. કેમ કે માનાંક વિધેય બધે જ સતત હોય. આ ક્યાં આગળ વિકલનીય નથી? માઇનસ બે આગળ વિકલનીય નથી. આ ક્યાં આગળ વિકલનીય નથી? ઝીરો આગળ વિકલનીય. કેમ કે બે બહારની સાઈડ છે. સમજાય છે વાત? તો ડાયરેક્ટ ખબર પડે, આવા દાખલાની ગણતરી ના હોય, આમ જોઈને ખબર પડે આ સતત, આ સતત. ગ્રેટર ધેન ઝીરો માટે બહુપદી વિધેય, લેસ ધેન ઝીરો માટે બહુપદી વિધેય. અને આ ઉપરાંત તમે એમ વિચારો તો આ મોડ એક્સ પ્લસ ટુ છે, મોડ એક્સ સતત પ્લસ ટુ પણ સતત, બધે જ બધું સાતાતા સાતાતા સાતાતા. ખબર પડે છે વાતની? નહીં સાહેબ, હજી 50-50% સમજાય છે. ચાલો આપણે જોઈએ. તો વિકલ્પ વન પહેલાં લખીએ, એક્સ લેસ ધેન ઝીરો માટે. એક્સ લેસ ધેન ઝીરો માટે એટલે વિચારો તો એક્સ ટેન્સ ટુ સી એફ ઓફ એક્સ, અહીંયા શું આવશે? એક્સ પ્લસ ટુ. અને અહીંયા શું થઈ જશે? સી પ્લસ ટુ. સાહેબ આમાં કેમ તમે ઝીરો નથી લેતા? અહીંયા સી શું કામ લ્યો છો? કોઈ કહેશે શું કામ હું સી લઉં છું અહીંયા? કારણ કે મને ખબર નથી લેસ ધેન ઝીરોનો મિનિંગ કયો બિંદુ લેવું. હું માઇનસ વન લઈ શકું, માઇનસ ટુ લખી શકું, માઇનસ થ્રી, એટલે સીની કિંમત તમે ધારો તો માઇનસ વન લઈ શકો, માઇનસ ટુ લઈ શકો, માઇનસ, એટલે આને આપણે કેમ છોકરો કહીએ પછી વાત પતી ગઈ. આમાંથી ગમે એ છોકરાને ઊભો કરી છોકરો જ કહેવાય આટલામાંથી. સમજણ પડે છે મારી વાત? તો આ સીર્યુની પ્રોપર નામ થયું, સમજો છો? એને તમે સર્વનામ કહી શકો અંગ્રેજી ભાષામાં, ગુજરાતી ભાષામાં જેમ કહો એમ સર્વનામ કરી શકો, કહી શકો. તો આ આનો જવાબ સી પ્લસ ટુ થયો. હવે એમને તમે આનો જવાબ મેળવો તો કેટલો થાય? સી પ્લસ ટુ થાય, એટલે ફાઇનલ થઈ ગયું એક્સ લેસ ધેન સેના માટે? ઝીરો માટે. એફ એક્સ કેવું છે? સતત વિધેય. હવે વિકલ્પ નંબર ટુ, એક્સ ગ્રેટર ધેન ઝીરો માટે. ગ્રેટર ધેન ઝીરો માટે શું છે? માઇનસ એક્સ પ્લસ ટુ. જવાબ શું આવશે? માઇનસ સી પ્લસ ટુ. અહીંયા તમે એફ ઓફ સી મેળવો તો શું આવશે? માઇનસ એક્સ પ્લસ ટુ, એટલે કે માઇનસ સી પ્લસ ટુ. સમજણ પડે છે? માઇનસ સી પ્લસ ટુ. તો આ બે સમાન આવ્યા કે ન આવ્યા? આવ્યા. તો એક્સ બરાબર વર્ગ, એક્સ ગ્રેટર ધેન ઝીરો માટે પણ કેવું છે? આ એફ એક્સ કેવું છે? સતત છે. હવે આપણે પ્લીઝ અહીંયા ધ્યાન આપો, હવે આપણે ઝીરો આગળ પણ મેળવી લઈએ. હકીકતમાં મેળવાય નહીં, કારણ કે આપણને માંગવું જ નથી વન આગળ મેળવો. ઓકે, તો આપણે મેળવવાની જરૂરત જ નથી. પણ ઇનકેસ તમને એવું મેળવવાની ઈચ્છા થાય તો પણ તમે આ લખી શકો. હવે માની લો કે, ધ્યાન આપજો,
અહીંયા આપણને ખબર છે જીરો આગળ સતત છે, પણ ઇનકેસ નો થયું હોત તો આ વિધેય સતત થાત કે ન થાત? તમને આપણને તો ખબર પડી કે જીરો આગળ સતત છે, પણ એવું કંઈક વિધેય આપી દીધું હોત કે જીરો આગળ સતત ન થતું હોત તો પણ આ વિધેય સતત થાત, કારણ કે એમાં જીરોનો ક્યાંય ઉલ્લેખ કરેલો નથી. એ એમ કે લેસ ધેન ઝીરો માટે શું છે, ગ્રેટર ધેન ઝીરો માટે શું છે, તો તમે આ ડાયરેક્ટ લખી શકો. તેથી ડાયરેક્ટ લખવાનું, શું લખવાનું, વિકલ્પ વન અને વિકલ્પ ટુ બંને માટે સતતતા જળવાતી, સતતતા દરેક બિંદુએ, દરેક શૂન્યતર બિંદુએ જળવાય છે. તેથી એફ એ આપેલ પ્રદેશ માટે, શેના માટે, આપેલ પ્રદેશ માટે સતત છે. સાહેબ અહીંયા પ્રદેશનો ઉલ્લેખ શું કામ કર્યો, દરેક બિંદુ શબ્દનો ઉલ્લેખ શું કામ ન કર્યો? કારણ કે રકમની અંદર ઝીરો નથી આપ્યો, તો પ્રદેશની અંદર જેટલું આપ્યું હોય ને બધા માટે કેવું છે, એ સતત છે. તો આપેલ પ્રદેશ માટે, અને દરેક દાખલા માટે તમે આવું લખી શકો કે આપેલ પ્રદેશ માટે તે કેવું છે, સતત છે. નહીં સમજાણું થોડું ઘણું? ઓકે, આનો ગ્રાફ દોરવો હોય તો દોરતા આવડે? જો બુકમાં આપેલો હશે ગ્રાફ, સરસ મજાનો બે આગળનો ગ્રાફ જોયો તમે? એને જો જીરો આગળ ટપકું કર્યું, હું કામ ટપકું કર્યું ભાઈ? જીરો આગળ સતત તો છે જ, પણ છતાંય ટપકું હું કામ કીધું? રકમમાં જીરો ન આપ્યો તો પછી તમે જવાબમાં જીરો લખી કેવી રીતે શકો? આપ્યું જ નથી જે વસ્તુ. હવે આમાંથી એક છોકરો એક્ઝામ દેવા જ ન બેઠો, એના હું માર્ક્સ કેવી રીતે આપી શકું? એક છોકરો એક્ઝામ ન આપે અને હું કહું બધા હાઈ પાસ, હાલે? ન હાલે. એક એક્ઝામ જ નથી દીધી એટલે એની ચર્ચા આપણે કરવાની થતી નથી. એ સાહેબ તમારે હવે આવું નહીં હવારના પોરમાં, હો છેલ્લો લેક્ચર રાખો એટલે મેં હોઈ જઈ થોડી વાર. ફેક્સ એફ ઓફ એક્સ લખો, લિમિટ એક્સ ટેન્સ ટુ સી. એફ ઓફ એક્સ કેટલું લખશો તો કે એક્સ, એટલે બરાબર આવ્યું સી. અને જો તમે એફ ઓફ એક્સ લખો તો એક્સ છે, એફ ઓફ સી લખો તો સી છે. શું આ બે સમાન છે? ઓકે, હા સમાન છે. એટલે લખશો કે એક્સ ગ્રેટર ધેન ઝીરો માટે એફ એક્સ સતત છે. વિકલ્પ ટુ, એક્સ લેસ ધેન ઝીરો માટે, એક્સ લેસ ધેન ઝીરો માટે તમે લખો તો અહીંયા શું આવશે? એક્સ સ્ક્વેર. આનો જવાબ શું થઈ જશે? સી સ્ક્વેર. હવે એફ એક્સ બરાબર કેટલા છે? એક્સ સ્ક્વેર. આનો જવાબ શું આવશે? સી સ્ક્વેર. શું આ બે સમાન છે? હા. તો આના માટે કેવું છે? આ સતત છે. હવે ક્યાં આગળ ચેક કરવાનું? ઝીરો આગળ. તો આપણે ઝીરો આગળ ચેક કરી લઈએ. ઝીરો આગળ, ઝીરો એ પ્રોપર બિંદુ થયું ભાઈ. ઝીરો શું થયું? પ્રોપર બિંદુ. પ્રોપર બિંદુ આગળ કેવી રીતે ચેક થાય? તો તમે મેળવશો એક્સ બરાબર ઝીરો માટે તમે લખશો લિમિટ એક્સ ટેન્સ ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ. ખ્યાલ આવે છે? ઝીરો પ્લસ એફ ઓફ એક્સ તો શું થાય? ઝીરો પ્લસ એફ ઓફ એક્સ એટલે કેટલા થાય? ઝીરો પ્લસ માટે એક્સ. અહીંયા શું મૂકવાનું? સી નહીં મૂકવાનું, હવે ઝીરો મૂકવાનું. અને પછી શું મેળવશો? લિમિટ એક્સ ટેન્સ ટુ ઝીરો માઇનસ. ઝીરો માઇનસ માટે શું થાય ભાઈ? શું થાય? શું થાય? એક્સ સ્ક્વેર. એક્સ સ્ક્વેર એટલે શું થાય? ઝીરો નો વર્ગ. શું થાય? ઝીરો. અને જો તમે એફ ઓફ સી મેળવો, ધ્યાન આપજો, એફ ઓફ એક્સ બરાબર કેટલા લખશો? એક્સ. તો એફ ઓફ ઝીરો બરાબર કેટલા થાય? ઝીરો. શું આ ત્રણેય સમાન છે? હા. એટલે શું થયું? લિમિટ એક્સ ટેન્સ ટુ ઝીરો પ્લસ એફ એક્સ, લિમિટ એક્સ ટેન્સ ટુ ઝીરો માઇનસ એફ એક્સ બરાબર લિમિટ એક્સ, સોરી, એફ ઓફ ઝીરો. અને તેથી વિકલ્પ એક દો તીન પરથી શું લખી શકો? આપેલ વિધેય, આપેલ વિધેય એ વાસ્તવિક સંખ્યાના તમામ બિંદુએ અથવા તો બીજી લાઈન શું લખી શકો? આપેલ પ્રદેશ પર. શું લખી શકો? આપેલ પ્રદેશ પર શું થશે? સતત છે. એટલે બધે જ આ ભય સતત છે, ક્યાંય અસતત નથી. અને જુઓ ગ્રાફ, સાચું દિલથી મારા હમ ખાઈને બોલવાનું છે, કોને આ વસ્તુ સમજાણી છે આજના લેક્ચરની? સાચે સાચું, હો ન સમજાણી હોય તો મને ના પાડી દેવાની છે. તને અભય ઓછું સમજાણું છે, કારણ કે તું બધાનું જોઈને ત્યાં સૂચો કર્યો છે. હાલો, આ બુક કોની છે?